विद्यार्थी मित्रों, आज आप धोरण सात की अंदर अंग्रेजी विषय में यूनिट टू ग्रामर प्रेपोजिशन एट्ले कि नाम योगी अव्यय सीखवा छे। मित्रों, आ टॉपिक अंदर घना बदा जो प्रेपोजिशन हो तभी धोरण छ में सीखा था तेना आप सीखा प्रयत्न करूँ। तो चलो प्रेपोजिशन टॉपिक आप शुरू करिए। तो जो मित्रों, फर्स्ट प्रेपोजिशन इन एट्ले कि अंदर अथवा मां कोई एक वस्तु बीजी वस्तु ने अंदर पड़ेली होनी इन उपयोग था छता इन घा बदा जो रूल्स हो रूल्स आप जुए। तो जो मित्रों, एक्जाम्पल तरीके आप जुए तो नंबर एक वाक्य द स्टूडेंट्स प्ले खाली जगह द गार्डन। तो जो अँ शू कहवा माँगे विद्यार्थी बगीचा में तो माँ शब्द उपयोग थे तो जवाब शू हे ई द स्टूडेंट्स प्ले इन द गार्डन विद्यार्थी बगीचा में रमे। त्यारबाद आप जुए बीजे एक्जाम्पल कोईपण महीना ना नाम आग एट के जान्युआरी फेब्रुआरी मार्च एप्रिल एवं आप बार महीना हो कोईपण महीना ना नाम आग हमेशा इन उपयोग थे। एक्जाम्पल आप जुए माय अंकल विल कम खाली जगह जान्युआरी मार काका जान्युआरी महीना में आवाना छे। तो जो मित्रों जान्युआरी होना जान्युआरी आग इन प्रेपोजिशन उपयोग थे। त्यारबाद तीजु वाक्य जुए कोईपण साल आपेली होनीसो सुड़तालीस हो हज़ार तरण हो हज़ार वीस हो हज़ार एकवीस हो तो आ साल आग पर हमेशा इन प्रेपोजिशन उपयोग थे। एक्जाम्पल आप जुए इंडिया गॉट फ्रीडम खाली जगह 1947 एले कि भारत ने आज़ादी 1947 साल में मड़ी थी एट साल हो तो इन जवाब आए। त्यारबाद जुए वी यूज अम्ब्रेला खाली जगह मॉन्सून एले कि कोईपण ऋतु हो समर विंटर मॉन्सून तो तेनी अंदर हमेशा एले कि तेनी आगर हमेशा इन प्रेपोजिशन उपयोग थे। वी यूज अम्ब्रेला इन मॉन्सून आपणे चोमासामा छत्रीनो उपयोग करीए छीए तो मॉन्सून एले कि ऋतु थई तेनी आगर आवशे इन। त्यार पछीनो वाक्य छे कोईपण शहेरना नाम आगर मोटू शहर हो अहमदाबाद हो पाटण हो मेहसणा हो तो ये शहर आग हमेशा इन प्रेपोजिशन उपयोग थे। मनोज लीव्स इन पाटण मनोज पाटण में रहे छे। तो आ रीते प्रेपोजिशन होनी अंदर खास याद रखो मित्रों कोईपण वस्तु में रहेगी होन महीनों हो साल होतु हो शहर होनी अगर हमेशा इन आटी इन प्रेपोजिशन उपयोग थे। त्यारबाद आप जुए नंबर टू इन टू। मित्रों खास याद रखो इन और इन टू में शू फरक है तो इन हो स्थिरता भाव दर्शाए जैसे इन टू हो गति भाव दर्शाए। तो जो एक्जाम्पल आप जुए द स्टूडेंट्स आर गोइंग खाली जगह द प्रेयर हो तो जो मित्रों आर पची क्रियापद आपेलू है क्रिया जवानी चालू है एटला माटे गोइंग इन टू द प्रेयर हॉल विद्यार्थी प्रार्थना खंड में जई रहा है। त्यारबाद आप जुए द मेड मैन जम्पड खाली जगह द रिवर तो खाली जगह पहला क्रियापद आपेलू है एले गति आपेली है एट इन टू द रिवर पागल मणस नदी में कूदियो तो जम्प द इन टू द रिवर। द डॉग फेल खाली जगह द रिवर तो जो फेल क्रियापद आपेलू है एले कि गति आपेली है द डॉग फेल इन टू द रिवर कूतरो नदी में कूदियो बराबर। मित्रों त्यार पछी आप जुए तो एट एट एटले कि नी तरफ तो जो मित्रों एट मेटना जो नियमों हैं अभी कौंस में लखेला है एक्जाम्पल साथ आप जुए सोनल लीव्स मालपुर नाना स्थल माटे हमेशा एट नो उपयोग थाय छे। सोनल लीव्स एट मालपुर राहुल गोस टू टेम्पल खाली जगह एट एएम चौक्स समय घड़ियाळ समय आपेलो हो तो एट नो उपयोग थाय छे। राहुल गोस टू टेम्पल एट एट एएम राकेश भाई मेरिड खाली जगह द एज ऑफ 26 उम्र बतावा माटे मित्रों सीम्पली अंदर जो एज शब्द आपेलो हो तो एट नो उपयोग थाय छे। राकेश भाई मेरिड एट द एज ऑफ 26 द मून शाइन्स खाली जगह नाइट अचोक्कस समय हो एट नाइट एट आफ्टरनून ए रीते कोई अचोक्कस समय हो तो एट नो उपयोग थाय छे। लुक खाली जगह द बर्ड नी तरफ नो भाव दर्शाववा माटे लुक एट द बर्ड એટલે કે પક્ષી સામે જુઓ। ગોપાલ થ્રી સ્ટોન્સ એટ મી મારી તરફ એટલે ની તરફનો ભાવ દર્શાવવા માટે એટનો ઉપયોગ થાય છે। તો મિત્રો ખાસ યાદ રાખજો
एट नाना स्थलों माटे चौक्कस समय अचौक्कस समय उम्र दर्शावा तेमज नी तरफनो भाव दर्शावा माटे एटनो उपयोग थाय छे। ओके मित्रों आगळ वधी नंबर चार फॉर ने माटे अने ने कारणे गुजराती अर्थ में आ वाक्य तमे जोशो तो तमने सरळ पड़शे। एक्जाम्पल आपणे जोईए तो जो मित्रों फर्स्ट एक्जाम्पल देर इज अ लेटर खाली जग्या यू देर इज अ लेटर फॉर यू आ पत्र तमारे माटे छे तो माटे माटे फॉर नो उपयोग थशे। बीजू वाक्य आपणे जोईए वॉट केन आई डू खाली जग्या यू वॉट केन आई डू फॉर यू हूँ तारा माटे शू करी शकू तो ने माटे आव्यू। तीजो एक्जाम्पल जोईए द सोल्जर्स फाइट खाली जग्या देयर कंट्री सैनिको पोताना देश माटे लड़े छे तो जवाब आवशे फॉर। आगनो एक्जाम्पल जोईए ही वेंट अवे खाली जग्या अ फ्यू डेज ते थोड़ा दिवस माटे बहार गयेलो हतो तो माटे शब्द आव्यो। अने छेल्ले एक्जाम्पल जोईए लेट्स गो फॉर प्ले बराबर रमवा माटे आपणे चालू जईए तो माटे शब्दना अने कारण माटे पण फॉरनो उपयोग थाय छे बराबर। तो याद रखजो मित्रों बलिदान आपवाना अर्थमां पण फॉरनो उपयोग थतो होय छे। त्यार पछी आपणे જોઈએ આગળનું પ્રેપોઝિશન ઓન તો આ તો તમને બધાને આવડે છે ઓન એટલે કે ઉપર વસ્તુ કોઈ પડી હોય એક વસ્તુ બીજી વસ્તુને સ્પર્શ થઈને પડી હોય ત્યારે ઓનનો ઉપયોગ થાય છે। એક્ઝામ્પલ આપણે જોઈએ દેર ઇઝ અ બુક ખાલી જગ્યા ટેબલ દેર ઇઝ અ બુક ઓન ધ ટેબલ પુસ્તક ટેબલ ઉપર છે। વિના વિલ કમ ખાલી જગ્યા 4th February તો મિત્રો ખાસ યાદ રાખજો કોઈ પણ તારીખ આવતી હોય બરાબર 4th February 20th June તેના માટે જવાબ આવશે ઓન 4th February એ વિના 4 February આવશે। શી વિલ વિયર ચનિયા ચોલી ઓન દિવાળી ખાસ યાદ રાખજો મિત્રો કોઈ પણ તહેવાર હોય દિવાળી હોય ઉત્તરાયણ હોય હોળી હોય તેની આગળ હંમેશા ઓનનો ઉપયોગ થાય છે। શી વિલ વિયર ચનિયા ચોલી ઓન દિવાળી ત્યારબાદ જોઈએ આઈ ગો ટુ ફાર્મ ઓન સન્ડે દિવસોના નામ આગળ સન્ડે મંડે ટ્યુઝડે કોઈ પણ દિવસનું નામ આવતું હોય તો તેની આગળ આવશે ઓન આઈ ગો ટુ ફાર્મ ઓન સન્ડે। ત્યારબાદ જોઈએ અંડર એટલે કે નીચે કોઈ વસ્તુ એક વસ્તુની નીચે હોય તો અંડરનો ઉપયોગ થાય છે। ધ કાવ ઇઝ અંડર ધ ટ્રી ગાય વૃક્ષ નીચે છે ધ કેટ ઇઝ અંડર ધ ટેબલ એટલે કે બિલાડી ટેબલ નીચે છે। ત્યારબાદ જોઈએ બિહાઇન્ડ એટલે કે ની પાછળ આપણો 7મો પ્રેપોઝિશન તો એક્ઝામ્પલમાં સિમ્પલ જ છે કોઈ વસ્તુ એક વસ્તુની પાછળ હોય ત્યારે બિહાઇન્ડનો ઉપયોગ થતો હોય છે। ધ બોય ઇઝ બિહાઇન્ડ ધ ડોર દરવાજાની પાછળ છોકરો છે ધ કેટ ઇઝ બિહાઇન્ડ ધ વોલ દિવાલ પાછળ બિલાડી છે બરાબર મિત્રો। ત્યારબાદ જોઈએ 8મો નંબર ઓફ ઓફ એટલે નો ની નુનાના અર્થમાં થતું હોય તેના પણ અમુક જે નિયમો હોય તે આપણે બરાબર જોઈ લઈએ। કોઈ વ્યક્તિનું રોગના કારણે મૃત્યુ થયું હોય મિત્રો ખાસ યાદ રાખજો કોઈ પણ વ્યક્તિનું રોગના કારણે મૃત્યુ થયું હોય તો તેની અંદર હંમેશા ઓફનો ઉપયોગ થતો હોય છે। રામાનુજમ ડાઈડ ઓફ ટીબી રામાનુજન મૃત્યુ ટીબીના કારણે થયું હતું। મિસિસ શર્મા ડાઈડ ઓફ કેન્સર તો જો મિત્રો ટીબી અને કેન્સર એ બંને રોગોનું નામ છે તેથી ઓફનો ઉપયોગ થતો હોય છે। મિત્રો ખાસ યાદ રાખજો તમને વાક્ય એવું પૂછાય ધ સોલ્જર ડાઈડ ખાલી જગ્યા કન્ટ્રી તો એમાં જવાબ આવશે ફોર એક કન્ટ્રીએ કોઈ રોગ નથી પણ જો ટીબી અને કેન્સર મલેરિયા ડાયલેરિયા એવા કોઈ પણ રોગનું નામ આવતું હોય તો ઓફનો ઉપયોગ થતો હોય છે। અમુક શબ્દો સાથે હંમેશા ઓફ મુકાય છે દાખલા તરીકે ફોન્ડ ઓફ હોય ઇન્સ્પાઇટ ઓફ બીકોઝ ઓફ ઇન્સ્ટેડ ઓફ વગેરે તેમજ સુપરલેટિવ ડિગ્રીમાં ઓફનો ઉપયોગ થાય છે। નેહા ઇઝ વન ઓફ ધ ક્લેવરેસ્ટ ગર્લ તો આ રીતે જે ઓફ હોય પ્રેપોઝિશન તેનો ઉપયોગ ખાસ યાદ રાખજો મિત્રો રોગ માટે મોટાભાગે ખાલી જગ્યા પૂછાતું હોય છે તે ખાલી જગ્યાએ બરાબર ધ્યાનથી લખજો। ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જો મિત્રો એક નવો પોઈન્ટ આપણે આજે શીખવાના છીએ ઇચ અધર એટલે કે પરસ્પર એકબીજાને તો જો સિમ્પલ રીતે યાદ રાખજો માત્ર ને માત્ર બે વ્યક્તિઓ હોય ત્યારે ઇચ અધરનો ઉપયોગ થાય છે કોઈ પણ બે વ્યક્તિની વાતચીત હોય ત્યારે તો આપણે જોઈએ એક્ઝામ્પલ તરીકે અંકિત એન્ડ સુરેશ હેલ્પ ઇચ અધર અંકિત અને સુરેશ એકબીજાને મદદ કરે છે આવું વાક્ય તમને મોટાભાગે ટ્રાન્સલેશનમાં પૂછાઈ શકે કે અંકિત અને સુરેશ એકબીજાને મદદ કરે છે તો જવાબ શું બનશે અંકિત એન્ડ સુરેશ હેલ્પ ઇચ અધર। બીજી એક્ઝામ્પલ જોઈ લઈએ
Vinita and Hare Hitesh gave each other gifts. Vinita અને હિતેશે એકબીજાને ભેટો આપી. તો આની અંદર ઈચ અધરનો ઉપયોગ થયેલો છે. તો મિત્રો આ શબ્દ પણ આપણે ગ્રામરના પોઈન્ટ માટે ખાસ યાદ રાખજો. ત્યારબાદ આપણે જોઈએ તો બીજો એક પોઈન્ટ છે એબલ ટુ, કેન, કુડ, શકુ. અહીં મિત્રો ખાસ યાદ રાખજો એબલ ટુ અને કેન એકબીજાના પર્યાયવાચી શબ્દો એટલે કે સમાનાર્થી શબ્દો જેવા છે. તો જો શક્તિમાન હોવો એવું દર્શાવવા માટે એબલ ટુ અને કેનનો ઉપયોગ થાય છે. બરાબર, જો વ્યક્તિની અંદર કોઈ તાકાત હોય, શક્તિમાન હોય, કરી શકે તેવું હોય એવું દર્શાવવા માટે હંમેશા એબલ ટુનો ઉપયોગ અથવા તો કેનનો ઉપયોગ થતો હોય છે. કેન એટલે કુડ, કેન એટલે શકુ અને કુડ એટલે શક્યું. કેન એ હંમેશા વર્તમાનકાળ માટે વપરાય છે. મિત્રો ખાસ યાદ રાખજો કે કેન જોડે હંમેશા મૂળ ક્રિયાપદનો જ ઉપયોગ થાય છે. વાક્યરત આપણે જોઈએ તો સૌપ્રથમ સબ્જેક્ટ પ્લસ કેન કુડ પ્લસ વી વન પ્લસ ઓબ્જેક્ટ અને પછી અધર વર્ડ્સ આવે છે. બરાબર, હવે એબલ ટુની અંદર શું ફરક પડે છે તે આપણે જોઈએ. એબલ ટુ એટલે કે સક્ષમ હોવું, શક્તિમાન હોવું એવા અર્થમાં જ હોય છે. તો તેની અંદર હેલ્પ સબ્જેક્ટ, ત્યારબાદ હેલ્પિંગ વર્બ પ્લસ એબલ ટુ પ્લસ વી વન ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. મિત્રો ખાસ યાદ રાખો તમને એવું થાય કે હેલ્પિંગ વર્બ કયા કયા, તો સિમ્પલ એમ ઇઝ આર વોઝ અને વર. આ જે શબ્દો કરા એ આપણા હેલ્પિંગ વર્બ તરીકે ઉપયોગ થાય છે. જો તમને કેનનું વાક્ય પૂછાય અને તમને એમ કહે કે યુઝ એબલ ટુ, તો કેનની જગ્યાએ તમારે એમ ઇઝ આરનો ઉપયોગ કરવાનો, પ્લસ એબલ ટુ અને વાક્ય જે બાકી હોય તે આપણે પૂર્ણ કરવાનું હોય છે. તો તેના એક્ઝામ્પલ આપણે જોઈએ. તો જો મિત્રો એક્ઝામ્પલ તરીકે રાહુલ કેન રન ફાસ્ટ, રાહુલ ઝડપથી દોડી શકે છે. હવે આ વાક્યને તમને એવું પૂછશે કે યુઝ એબલ ટુ, તો ફક્ત જો મેં અંડરલાઇન કરેલી છે અને એને ડાર્ક પણ કર્યું છે, રાહુલ ઇઝ એબલ ટુ રન ફાસ્ટ. શું થયું? રાહુલ ઝડપથી દોડી શકે છે અથવા તો દોડવાની અંદર કાબેલિયત છે. તો કેનું શું થયું? ઇઝ એબલ ટુ. બીજું વાક્ય આપણે જોઈએ, માય ફાધર કુડ ક્લાઇમ્બ અપ ઓન ધ ટ્રી, મારા પિતાજી ઝાડ ઉપર ચડી શકતા હતા. ખાસ યાદ રાખજો ભૂતકાળનું વાક્ય છે, એટલે કે કરી શકતા હતા, શક્તિ પહેલાં હતી હવે નથી. તો જવાબ શું બનશે? માય ફાધર વોઝ એબલ ટુ ક્લાઇમ્બ અપ ઓન ધ ટ્રી. તો કુડ હતું એટલા માટે શું થયું? વોઝ થયું. કેન હતું તો ઇઝ. ત્રીજું વાક્ય જોઈએ, નેહા કેન પ્લે ક્રિકેટ, નેહા ક્રિકેટ રમી શકે છે. તો કેનની જગ્યાએ શેનો ઉપયોગ થશે? ઇઝ એબલ ટુ. નેહા ઇઝ એબલ ટુ પ્લે ક્રિકેટ. બરાબર, કે નેહા ક્રિકેટ રમી શકે છે. છેલ્લું વાક્ય જોઈએ, માય ગ્રાન્ડફાધર કુડ સ્વિમ ઇન ધ પાસ્ટ, મારા દાદાજી ભૂતકાળમાં તરી શકતા હતા. એટલે પહેલાં તરી શકતા હતા, હવે તરી શકતા નથી. તો ભૂતકાળનું વાક્ય થયું. તો કુડ આવ્યું તો શું હશે? વોઝ એબલ ટુ. માય ગ્રાન્ડફાધર વોઝ એબલ ટુ સ્વિમ ઇન ધ પાસ્ટ. તો મિત્રો આ રીતે જે આપણા પ્રેપોઝિશન હોય, ઈચ અધર હોય, તે બધાનું આપણે વ્યવસ્થિત સમજૂતી જોઈએ. ગ્રામરના મુદ્દાની અંદર પણ તમે જ્યારે તમને ગ્રામર બુક મળે અને મટીરિયલની જે પણ મટીરિયલની અંદર માહિતી આપી હોય તેને ધ્યાનથી વાંચશો તો આ ટોપિક ખૂબ જ સરળ છે. પરીક્ષાની અંદર મોટાભાગે આની અંદરથી 5-7 માર્કનું પૂછાતું હોય છે, તો તમે એ બરાબર શીખજો. બરાબર મિત્રો, આવજો મિત્રો.